આપણે સ્ટાર્ટ કરીએ. પોલિમર ચેપ્ટર છે. આપણે પોલિમરની વાત કરીએ તો એવું કહી શકાય કે મોર્નિંગથી સ્ટાર્ટ કરીએ આપણે અને જ્યાં સુધી સૂઈએ ત્યાં સુધીમાં અસંખ્ય વસ્તુઓ, સો મેની થિંગ્સ વી આર યુઝડ ઓફ પોલિમર્સ. વોટ કાઇન્ડ ઓફ? તો ટૂથબ્રશ લઈ લો તમે. ટૂથબ્રશનું હેન્ડલ, ટૂથબ્રશના જે એનો આગળનો ભાગ છે એ, તો આ દરેક અને ડિફરન્ટ કાઇન્ડ ઓફ પોલિમર્સના બનેલા છે. તો એવી અસંખ્ય વસ્તુઓ છે કે જેમાં there are so many things કે એ આપણે જે યુઝ કરીએ છીએ એ બધા પોલિમર્સ છે. એટલે પોલિમર્સ કમ્પાઉન્ડ્સ આર વેરી યુઝફુલ. સાથે સાથે આપણને એ પણ ખબર છે કે એન્વાયરમેન્ટ જે છે એ એન્વાયરમેન્ટને સૌથી વધુ જો કોઈ નુકસાન કરતા હોય, હાર્મફુલ હોય, તો એ પણ પોલિમર્સ જ છે. કારણ કે જે પોલિમર્સ છે એ નોન બાયોડિગ્રેડેબલ પોલિમર્સ છે. એ બધા જ કમ્પાઉન્ડ્સ છે એ અત્યારે પોલ્યુશન વધારી રહ્યા છે. અને આપણી ગવર્મેન્ટે બહુ સરસ ટ્રાય કરેલી, હું એવું કહીશ કે પ્રયત્ન સારો હતો એમનો કે પોલિથીન બેગ્સ છે એને બેન કરી દીધી. પણ કમનસીબે આપણે એટલા અવેર નથી આપણા પોતાના ફ્યુચર માટે. એટલે આપણે હજુ બેગ્સ મળે જ છે ને આપણે યુઝ કર્યા જ કરીએ છીએ. એટલે હું તો મારા સ્ટુડન્ટ્સને ઓલવેઝ એવું કહેતો હોઉં છું કે ઇન ફ્યુચર આફ્ટર 10 years કદાચ એવું બનશે કે તમે જ્યાં રહેતા હશો, તમારું પોતાનો બંગલો ગમે એટલો સરસ બનાવ્યો હશે, તમારા બંગલાથી બહુ નજીકમાં તમારા બંગલા જેટલી કે એના કરતાં વધારે ઊંચો પ્લાસ્ટિકની બેગ્સનો કે એના કચરાનો એક ઢગલો હશે મોટો. એટલે અવેર થવાની જરૂર છે. એન્વાયરમેન્ટલ કેમેસ્ટ્રી આ પોઈન્ટ ઓફ વ્યૂ જોઈએ તો મોસ્ટ યુઝફુલ અથવા તો એવું કહીએ કે જેમાં ઓપોર્ચ્યુનિટી મેક્સિમમ છે એવો જો હાલના તબક્કે જો કોઈ સબ્જેક્ટ હોય તો એ એન્વાયરમેન્ટ કેમેસ્ટ્રી છે. કારણ કે આ જે કંઈ પોલ્યુશન છે એ પોલ્યુશનનું સોલ્યુશન કોઈ કે તો લાવવું પડશે એમ. અને એના એ પોઈન્ટ ઓફ વ્યૂ જોઈએ તો એ સૌથી સારામાં સારી ઓપોર્ચ્યુનિટી મને એવું લાગે છે કે ત્યાં છે. એટલે એ એક ફિલ્ડ છે કે જ્યાં આગળ મેક્સિમમ ઓપોર્ચ્યુનિટી છે. ફ્રેન્ડ્સ, જે લોકો ખૂબ આગળ વધ્યા છે, બહુ મોટું નામ કર્યું છે, એ લોકોએ પ્રોબ્લેમ્સને ફાઇન્ડ આઉટ કરી અને એ પ્રોબ્લેમનું સોલ્યુશન જ્યારે આપ્યું, એવા લોકો જે પણ છે એ એની ટોપ ઉપર પહોંચી શક્યા છે બહુ સ્પીડમાં. I hope you can understand what I want to say. Okay, let's start about polymer. The word polymer is coined from two Greek words. Poly means many and mer means unit or part. The term polymer is defined as very large molecules having high molecular mass, approximately 10⁻³ to 10⁻⁷ unified mass. These are also referred as macromolecules કારણ કે નંબર ઓફ મોલેક્યુલ્સ એ એકબીજા સાથે કમ્બાઈન થતા જાય અને એક લાર્જ મોલેક્યુલ જે બનાવે છે. તો એવો જે લાર્જ મોલેક્યુલ છે જેને આપણે મેક્રોમોલેક્યુલ પણ કહી શકીએ, તો ધેટ ઇઝ પોલિમર. ફોર એક્ઝામ્પલ, એક બહુ કોમન એક્ઝામ્પલ છે ને એ એક્ઝામ્પલથી આપણે સ્ટાર્ટ કરીએ. પોલિથીન. સો પોલિથીન મેડ ફ્રોમ ઇથિન, CH2 ડબલ બોન્ડ CH2 ઇથિન. તો આ જે ઇથિન છે એ ઇથિન પ્લસ CH2 ડબલ બોન્ડ CH2 ઇથિન મોલેક્યુલ જે છે તો એ ઇથિન મોલેક્યુલની બીજા ઇથિન સાથેની જે રિએક્શન થશે તો એ હોમોલાઇટિક ફ્યુઝન થશે. એટલે આનું હોમોલાઇટિક ફ્યુઝન છે એ હું અહીંયા શો કરું તમને. તો આ રીતે થશે. ઈચ કાર્બન having 1 electron, bond break થશે તો એ each carbon get 1 electron. આમાંથી મીન્સ કે અહીંયા આગળ આ હોમોલાઇટિક ફ્યુઝન થયું ને હોમોલાઇટિક ફ્યુઝન થયું, ફ્રી રેડિકલ છે એ પ્રોડ્યુસ થયો. અને આ જે ફ્રી રેડિકલ છે એ કોઈ પણ બે કાર્બન છે એની પાસે જે પણ each carbon having 1 electron તો એના શેરિંગથી બંને વચ્ચે બોન્ડિંગ થશે. મીન્સ કે અહીંયા આગળ CH2 બોન્ડ CH2 બોન્ડ CH2 બોન્ડ CH2 બોન્ડ.
શું થયું તો કે આ એક યુનિટ હતું, આનો એક ઇલેક્ટ્રોન અને આનો એક ઇલેક્ટ્રોનના શેરિંગથી કોવેલેન્ટ બોન્ડ બન્યો, અહીંયા આગળ એક ઇલેક્ટ્રોન છે. મીન્સ કે હજુ ફરી પાછો આ સાઈડથી એક ઇથિન છે એની સાથે બોન્ડિંગમાં આવી શકશે, આ સાઈડથી ઇથિન છે એની સાથે બોન્ડિંગમાં આવી શકશે, ને એમ નંબર ઓફ મોલેક્યુલ્સ ઇથિનના એ બોન્ડિંગમાં આવે અને મેક્રો મોલેક્યુલ બનાવે. તો આવી જે પ્રોસેસ છે, ધીસ પ્રોસેસ પોલિમર જે બનાવવાની પ્રોડ્યુસ કરવાની જે પ્રોસેસ, this process is known as polymerization, and in this way we are getting macromolecule which is known as polymer. These are also referred to as macromolecules which are formed by joining of repeating structural units on a large scale. Are repeating structural units? Which one is the repeating structural unit? તમે વિચારો કે આ જે છે એક ઇથિનનો અણુ, ઇથિન મોલેક્યુલ છે, તો ઇથિનના 2 મોલેક્યુલ્સ છે એને કમ્બાઈન થયા. અગેઇન આ જો છે હજુ આપણે એક મૂકી દઈએ અહીંયા તો CH2 બોન્ડ CH2 આમ થશે, આ બાજુ મૂકી દઈએ તો અહીંયા પણ CH2 બોન્ડ CH2 આમ થશે. મીન્સ કે અહીંયા આગળ આ જે મોલેક્યુલ, આ જે યુનિટ છે કયો CH2 બોન્ડ CH2 એ કયો થઈ ગયો? રિપીટિંગ યુનિટ થઈ ગયું. તો જે રિપીટિંગ યુનિટ હોય, પોલિમર શો કરવાની આ એક મેથડ છે કે જે રિપીટિંગ યુનિટ છે એ રિપીટિંગ યુનિટને આ રીતે બ્રેકેટમાં લખી અને આ યુનિટ છે એ n ટાઈમ રિપીટ થાય છે એવી રીતે લખવામાં. સો ધીસ ઇઝ ધ વે હાઉ વી કેન રાઇટ ડાઉન પોલિમર, મોલેક્યુલ ઓફ પોલિમર. તો એ આને આપણે શો કરી શકીએ આ રીતે. તો આ જે છે એ રિપીટિંગ યુનિટ છે. રિપીટિંગ યુનિટ મીન્સ કે સર્ટેન યુનિટ વિચ ઇઝ રિપીટિંગ ઇન પોલિમર. ઓકે, મોનોમર, તો ધ સ્મોલેસ્ટ ધ મોલેક્યુલ વિચ ઇઝ યુઝડ ટુ મેક પોલિમર. પોલિમર જે મેળવવા માટે, પ્રોડ્યુસ કરવા માટે તમે જે મોલેક્યુલ લઈ અને સ્ટાર્ટ કરો છો રિએક્શન, તો એ જે મોલેક્યુલ્સ is known as monomer. The repeating structural units are derived from some simple and reactive molecules known as monomers. Okay, so the repeating structural units are derived from some simple and reactive molecules known as monomers and are linked to each other by covalent bonds. તો આ જે રિએક્ટિવ છે, કારણ કે રિએક્ટિવ હશે તો જ એકબીજા સાથે રિએક્શન કરી અને બોન્ડિંગ ફોર્મ કરી શકશે, બરાબર? તો દેટ ઇઝ નોન એઝ મોનોમર્સ. ધીસ પ્રોસેસ ઓફ ફોર્મેશન ઓફ પોલિમર્સ ફ્રોમ રિસ્પેક્ટિવ મોનોમર્સ ઇઝ કોલ્ડ પોલિમરાઇઝેશન. બરાબર છે? ધીસ પ્રોસેસ ઓફ ફોર્મેશન ઓફ પોલિમર્સ ફ્રોમ રિસ્પેક્ટિવ મોનોમર્સ ઇઝ કોલ્ડ પોલિમરાઇઝેશન. The transformation of ethene to polythene and interaction of hexamethylene diamine and adipic acid leading to the formation of nylon 6,6 are examples of two different types of polymerization. એક પોલિથીન આપણે ફોર્મ કરીએ છીએ અને એક નાયલોન 6,6 પોલિમર બનાવીએ છીએ. તો both the polymers are of different kind of polymers and both the polymers are its method of preparation is different. Classification of polymers. તો polymers નું classification છે. There are different ways to classify the polymers. તો first classification based on source. કેવી રીતે મળી આવે છે આપણને? સોર્સથી આપણે એને કહી શકીએ નેચરલ પોલિમર્સ છે, સેમી સિન્થેટિક પોલિમર્સ છે ને સિન્થેટિક પોલિમર્સ છે. નેચરલ પોલિમર્સ, these polymers are found in plants and animals. Means the polymers which is available from the nature. તો એ નેચરલ એ બધા પોલિમર્સ છે. For example, these polymers are found in plants and animals. Examples are proteins, cellulose, starch, resins and rubber. તો એ નેચરલ પોલિમર છે, નેચરમાંથી મળે છે ઇન શોર્ટ. સેમી-સિન્થેટિક પોલિમર્સ. સેમી-સિન્થેટિક પોલિમર્સ મીન્સ કે નેચરલ જે પોલિમર્સ મળે છે એ નેચરલ પોલિમર્સમાં
સર્ટેન રિએક્શન કરો છો ને સર્ટેન રિએક્શનથી પછી તમે સર્ટેન કેરેક્ટરિસ્ટિક વાળો જે પોલિમર છે એ ડિરાઈવ કરો છો, તો આ જે પોલિમર છે એ સેમી સિન્થેટિક કે ઓલરેડી નેચરમાંથી પોલિમર જ મળ્યો હતો અને તમે એ પોલિમરમાં તમે જે કાંઈ ચેન્જીસ કર્યા અને તમે જે કાંઈ પોલિમર મેળવ્યો છે તો એ શું થશે? સેમી સિન્થેટિક પોલિમર્સ. સેલ્યુલોઝ ડેરિવેટિવ્સ એઝ સેલ્યુલોઝ એસિટેટ એન્ડ સેલ્યુલોઝ નાઇટ્રેટ એક્સેટ્રા આર ધ યુઝ્યુઅલ એક્ઝામ્પલ્સ ઓફ ધીસ સબ કેટેગરી. તો સેલ્યુલોઝ છે એ ઓલરેડી નેચરમાંથી મળે છે કે જે પોલિમર જ છે, અને એ સેલ્યુલોઝનું તમે એસિટાઇલેશન કરો તો સેલ્યુલોઝ એસિટેટ મળે. સેલ્યુલોઝ છે એનું નાઇટ્રેશન કરો તો સેલ્યુલોઝ નાઇટ્રેટ મળે. તો આવા જે પોલિમર્સ છે તો એ સેમી સિન્થેટિક પોલિમર્સ થયા. Synthetic polymers, a variety of synthetic polymers as plastic means કે જે તમે મોનોમર્સ લ્યો છો એ મોનોમર્સમાંથી તમે જ્યારે કોઈ પોલિમર છે એ ડિરાઈવ કરો છો તો એ સિન્થેટિક પોલિમર થયો કે જે નેચરલી પોલિમર નથી. તો અહીંયા નાયલોન 6,6, synthetic rubber are examples of man-made polymers extensively used in daily life as well as in industry. Linear polymers, these polymers consist of long and straight chains. The examples are high density polythene. Okay, તો અહીંયા આગળ ક્લાસિફિકેશન બેઝડ ઓન સોર્સ છે તો એ કમ્પ્લીટ થાય નેચરલ પોલિમર્સ, સેમી સિન્થેટિક પોલિમર્સ, સિન્થેટિક પોલિમર્સ. પછી સેકન્ડ જે છે એ ક્લાસિફિકેશન, તો એ સેકન્ડ ક્લાસિફિકેશન છે એ એના સ્ટ્રક્ચર બેઝડ છે કે એનું સ્ટ્રક્ચર કઈ ટાઈપનું છે, વિચ ટાઈપ ઓફ સ્ટ્રક્ચર હેવિંગ પોલિમર. તો લિનિયર પોલિમર્સ હોય, બ્રાન્ચડ ચેઇન પોલિમર્સ છે અને ક્રોસ લિંક્ડ ઓર નેટવર્ક પોલિમર્સ છે. તો દેર આર 3 ટાઈપ્સ ઓફ પોલિમર્સ બેઝડ ઓન their structures. First, linear polymers. These polymers consist of long and straight chains. The examples are high density polythene, polyvinyl chloride, etc. These are represented as. તો એને આ રીતે એની લિનિયર ચેઇનમાં એને શો કરવામાં આવે છે અને આ જે લિનિયર ચેઇન છે એ બીજી કોઈ લિનિયર ચેઇન સાથે બ્રાન્ચિંગમાં કે બોન્ડિંગમાં નથી, તો એ લિનિયર પોલિમર છે. અને એના એક્ઝામ્પલમાં હાઈ ડેન્સિટી પોલિથીન છે, પોલીવિનાઇલ ક્લોરાઇડ છે, તો એ લિનિયર પોલિમર્સ છે. અને જે નેચરલ જે પણ હતા, કોટન છે ફોર એક્ઝામ્પલ, તો એ કોટન જે છે એ શું છે? એ લિનિયર પોલિમર છે. બ્રાન્ચડ ચેઇન પોલિમર્સ, these polymers contain linear chains having some branches, for example low density polythene. ક્યાંક ક્યાંક બ્રાન્ચિંગ જોવા મળતું હોય, કમ્પ્લીટલી રેગ્યુલરલી ન હોય. તો ધીઝ આર ડેપિક્ટેડ એઝ ફોલોઝ. તો આ ટાઈપનું એને શો કરવામાં આવે કે જેની અંદર લિનિયર ચેઇન છે ને લિનિયર ચેઇનમાં અમુક અમુક જગ્યાએ, બધી જગ્યાએ નહીં, ફિક્સ નથી, તો અમુક અમુક જગ્યાએ જ્યાં બ્રાન્ચિંગ જોવા મળતું હોય તો આ ટાઈપનું જે પોલિમર છે એ બ્રાન્ચડ ચેઇન પોલિમર્સ કહેવાય. ક્રોસ લિંક્ડ ઓર નેટવર્ક પોલિમર્સ, these are usually formed from bifunctional and trifunctional monomers and contain strong covalent bonds. આ એક ધ્યાનમાં રાખવા જેવી વસ્તુ છે. these are usually formed from bifunctional and trifunctional monomers. એટલે આપણે વેલેન્સીની રીતે કહીએ તો એમાં એની વેલેન્સી છે 2 or 3 હોય એ ટાઈપના જે મોનોમર્સ છે અને એમાંથી જે મળતા હોય તો એ એન્ડ કન્ટેઇન સ્ટ્રોંગ કોવેલેન્ટ બોન્ડ્સ. એમાં કોવેલેન્ટ બોન્ડ્સ છે એ કેવા બનશે? સ્ટ્રોંગ બનશે. એમાં બ્રાન્ચિંગ પણ આવશે ને એ બ્રાન્ચિંગ જે છે એ બહુ ફિક્સ હશે, મીન્સ કે રેગ્યુલર હશે. અહીંયા સ્ટ્રોંગ કોવેલેન્ટ બોન્ડ્સ બિટવીન વેરિયસ લિનિયર પોલિમર ચેઇન્સ, ફોર એક્ઝામ્પલ બેકેલાઇટ, મેલેમાઇન એક્સેટ્રા. ધીઝ પોલિમર્સ આર ડેપિક્ટેડ એઝ ફોલોઝ. તો અહીંયા આગળ તમને જે બ્રાન્ચિંગ જોવા મળશે એ રેગ્યુલર હશે, એમાં પણ લિનિયર ચેઇન બનતી હશે ને લિનિયર ચેઇનમાં અમુક અમુક જગ્યાએ રેગ્યુલરલી બ્રાન્ચ છે એ જોવા મળશે, અથવા તો 2 linear chains are bonding with each other by covalent bond. તો certain kind of covalent bond છે એમાં ફોર્મ થતા હશે. બેકેલાઇટ એન્ડ મેલામાઇન are these kind of examples.
ક્લાસિફિકેશન બેઝડ ઓન મોડ ઓફ પોલિમરાઇઝેશન મીન્સ કે પોલિમરાઇઝેશન જે રિએક્શન છે એની ટાઈપના ઉપરથી આપણે એનું જો ક્લાસિફિકેશન કરીએ then there are two types of polymers, addition polymers and condensation polymers. Addition polymers ની વાત કરીએ, the addition polymers are formed by the repeated addition of monomer molecules possessing double or triple bonds. For example, the formation of polythene from ethene. તો તમે અહીંયા જોઈ શકો કે addition means એડ કરવું. તો મોલેક્યુલ જે છે એ ઇથિન મોલેક્યુલ છે ને બીજો એક ઇથિન મોલેક્યુલ હોય તો ઇથિન અને ઇથિન છે એનું તમે બોન્ડિંગ કરાવો છો. તો કોઈ જ આમાં તમે રિએક્શન છે એ અહીંયા મેં લખી દીધી, તમે જુઓ કશું જ રિમૂવ કર્યું છે, કોઈ એટમ ઓર ગ્રુપ રિમૂવ થાય છે, કશું જ રિમૂવ નથી થતું. શું થાય છે, 2 મોલેક્યુલ્સ છે એ બોન્ડિંગમાં આવ્યા, 3 મોલેક્યુલ્સ, 4 મોલેક્યુલ્સ, 5 એમ નંબર ઓફ મોલેક્યુલ્સ છે એ એડ થતા જાય. તો આ ટાઈપનું જે પોલિમરાઇઝેશન છે તો એ એડિશન પોલિમર્સ, એમાંથી જે પોલિમર્સ મળે તો એ શું કહેવાય, એડિશન પોલિમર્સ કહેવાય. તો એ રીતે એડિશન પોલિમર્સ, તો પોલિથીન એ બેસ્ટ એક્ઝામ્પલ છે એડિશન પોલિમર્સનું. However, the addition polymers formed by the polymerization of a single monomeric species are known as homopolymers. For example, polythene. તો અહીંયા પોલિથીન એ હોમોપોલિમર્સ છે એનું બેસ્ટ એક્ઝામ્પલ છે. હોમોપોલિમર્સ મીન્સ તો કે મોનોમર તમે જે યુઝ કરો છો, ઓનલી વન ટાઈપ ઓફ મોનોમરમાંથી જે પોલિમર બનતો હોય તો એ જે છે એ પોલિમર કેવો કહેવાશે, હોમોપોલિમર કહેવાશે. ફોર એક્ઝામ્પલ પોલિથીન તો શેમાંથી બનશે, ઇથિનમાંથી. પોલીપ્રોપિન શેમાંથી બનશે તો કે પ્રોપિનમાંથી. બરાબર. તો એ રીતે એવા જે પણ એક્ઝામ્પલ છે, આ બધા એક્ઝામ્પલ છે એ શેના થઈ જશે તો એ હોમોપોલિમરના. હોમો મીન્સ સેમ ટાઈપ ઓફ. તો એ રીતે યુ નો બેટર મિનિંગ ઓફ હોમો. ઓકે. એડિશન પોલિમર્સ એમાં હોમોપોલિમર અને કોપોલિમર એમ તમે એને પાછા આનું ક્લાસિફિકેશન કરી શકો. કોપોલિમર્સ મીન્સ ધ પોલિમર્સ મેડ બાય એડિશન પોલિમરાઇઝેશન ફ્રોમ 2 different monomers, 2 or more than 2 different monomers are termed as copolymers. Buna S, Buna N, etc. So 1,3-butadiene and styrene. So 1,3-butadiene and styrene. તો એ 1,3-butadiene one kind of polymer થયો, monomer, sorry, and styrene is another kind of monomer. So 2 different kind of monomers combine and give Buna S. Buna means butadiene, S for styrene. તો Buna S આવે તો butadiene અને styrene. Buna N આવે તો butadiene અને nitrile. તો અહીંયા Buna S, butadiene, styrene કોપોલિમર છે. તો એમાં ડબલ બોન્ડ જે છે એ ડબલ બોન્ડ. તો અહીંયા there are 2 alternate double bonds, પણ બે જે મોનોમર છે એને બોન્ડિંગમાં આવવા માટે શું કરવું પડે, એક જ ડબલ બોન્ડ છે એ બ્રેક કરવો પડે. તો અહીંયા તો ડબલ બોન્ડ 2 છે અને આ બંને ડબલ બોન્ડ છે એ ક્યાં છે, એન્ડ ઉપર છે. તો એ એન્ડ ઉપર હોય તો અને અહીંયા આ સાઈડથી એ બોન્ડિંગ તો જ થશે. પણ હવે તમે આમાં યાદ કરો કે ડબલ બોન્ડ, સિંગલ બોન્ડ, ડબલ બોન્ડ આમ છે તો શું થશે તો કે આ ઓલ્ટરનેટ ડબલ બોન્ડ છે એની અંદર રેઝોનન્સ છે એ થતું હોય એટલે એક ડબલ બોન્ડ છે અહીંયા શિફ્ટ થઈ જશે અને તો શું થશે તો કે બંને એન્ડ જે છે એ એન્ડ ઓપન થઈ જશે રિએક્શન માટે. તો એ રીતે અહીંયા આગળ બોન્ડિંગ છે એ સ્ટાયરીન સાથે પોસિબલ થાય. એટલે તમે જુઓ કે આ જે છે એ CH2 CH ડબલ બોન્ડ CH બોન્ડ CH2 આટલો જે ભાગ છે એ બ્યુટાડાઇનનો છે. બરાબર. તો એમાં એક ડબલ બોન્ડ એઝ ઇટ ઇઝ આવ્યો પણ એ ક્યાં આવી ગયો, શિફ્ટ થઈ ગયો ક્યાં, સેન્ટરમાં. ઓલ્ટરનેટ ડબલ બોન્ડ છે માટે પોસિબલ છે. અને અહીંયા આગળ જે ડબલ બોન્ડ છે એ ડબલ બોન્ડ બ્રેક થઈ ગયો. તો આ ડબલ બોન્ડ બ્રેક થશે તો CH2 વાળો જે છે એ કાર્બન અહીંયા બોન્ડિંગમાં આવશે C6H5CH અને ફરી પાછો ત્યાં બીજો કયો આવશે, બ્યુટાડાઇન વાળો કાર્બન આવશે. મીન્સ કે આ ટાઈપનો જે કાર્બન છે એ ત્યાં આવશે. તો એ રીતે એ રિપીટ થતું રહેશે. તો એ રીતે પોલિમર છે એ આપણને મળે. કન્ડેન્સેશન પોલિમર્સ, આ એક ઇમ્પોર્ટન્ટ છે કે કન્ડેન્સેશન પોલિમર્સ આર ફોર્મડ બાય રિપીટેડ કન્ડેન્સેશન રિએક્શન.
between two different bifunctional or trifunctional monomeric units. આ જે છે ને એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. કેવી રીતે કહેવા માંગે છે કન્ડેન્સેશન પોલિમર્સ? મોનોમર કઈ ટાઈપનો હોવો જોઈએ? તો કે 2 in 1 monomer, each monomer having 2 or 3 same functional groups. એક મોનોમરની અંદર 2 or 3 સેમ ફંક્શનલ ગ્રુપ જોઈએ અને બંને જે મોનોમર લ્યો એ પાછા ડિફરન્ટ હોવા જોઈએ કે જેમાં ફંક્શનલ ગ્રુપ ડિફરન્ટ હોય. એટલે મોનોમર ડિફરન્ટ લેવાના છે અને ફંક્શનલ ગ્રુપ જે છે એ ફંક્શનલ ગ્રુપ આ બાજુ NH2 તો 2 સિમિલર ફંક્શનલ ગ્રુપ્સ છે. બીજું જે છે એમાં COOH છે તો 2 ફંક્શનલ ગ્રુપ્સ છે. બરાબર? તો એ અહીંયા આગળ હેક્ઝામિથિલિન ડાયમાઇન અને એડિપિક એસિડ ઓર હેક્ઝેન ડાયોઇક એસિડ, તો એ બંને વચ્ચેની રિએક્શન થશે. તો અહીંયા જે રિએક્શન થશે એમાં એ રિએક્શન પણ થોડું આપણે આગળ ફરી વખત પણ રિએક્શન છે એ આવશે એટલે આઈડિયા આવી જશે. પણ તેમ છતાંય આપણે થોડુંક સમજતા જઈએ કે COOH અહીંયા આગળ CH2 4 ટાઈમ અને COOH. તો આ બંને વચ્ચે રિએક્શન થવા માટે તો કે NH2 માંથી શું આવશે? H+. COOH માંથી શું આવશે? OH-. તો આ બે વચ્ચે રિએક્શન થશે. તો આ બંને જે છે એ હવે બોન્ડિંગમાં આવ્યા. કઈ ટાઈપનું બોન્ડિંગ થયું સમજો. તો કે અહીંયા આગળ હવે હું આ લખું છું પહેલા તો કે NH બોન્ડ આ H+ રિમૂવ થયો તો આ નાઇટ્રોજન છે અને COOH ને હજુ થોડું ક્લિયરલી લખીએ C ડબલ બોન્ડ O બોન્ડ OH આવું થાય. બરાબર? તો અહીંયા આગળ આ એટલે આપણને આઈડિયા રહે કે OH છે એ કાર્બન સાથે ડાયરેક્ટલી બોન્ડિંગમાં છે એમ. એટલે અહીંનો અને જ્યાં બોન્ડ બ્રેક થાય તો નવો બોન્ડ છે એ ત્યાં જ બને. બરાબર? જૂનું એક્ઝામ્પલ છે એ યાદ કરી લેજો કંઈક કીધું હોય મેં તો. બોન્ડ જેનો બ્રેક થતો હોય, જે એટમનો બોન્ડ બ્રેક થતો હોય તો નવો બોન્ડ છે એ જ ફોર્મ કરે. યાદ આવ્યું કાંઈ? ઓકે. NH બોન્ડ C ડબલ બોન્ડ O. હવે જે આવશે એ કયો પાર્ટ આવશે? આ CH2 શું આવે? 4 ટાઈમ બોન્ડ પછી આ COOH. તો આ સાઈડમાં આવી જ રિએક્શન થતી હોય તો શું રિમૂવ થઈ ગયું હોય COOH માંથી OH. તો અહીંયા શું વધે? C ડબલ બોન્ડ O બોન્ડ. ઓકે. આ સાઈડમાં શું આવશે? બોન્ડ CH2 6 આવે. આ NH પછી શું આવે? CH2 6 આવે. પાછું NH આવે કારણ કે અહીંથી H+ રિમૂવ થયો હશે આ રીતે. બરાબર? તો અહીંયા NH CH2 6 NH CO CH2 4 CO ફરી પાછો આની જેવો યુનિટ જે છે એ આવશે. તો અહીંયા આગળ જે રિપીટિંગ યુનિટ છે તો કે એ શેના વડે બોન્ડિંગમાં આવે છે? તો કે અહીંયાથી OH ને H છે એ રિમૂવ થાય તો CONH બોન્ડ ફોર્મ થાય છે. તો એ રીતે આપણને નાયલોન 6 જે છે એ મળે છે. અને શું રિમૂવ શું થયું? OH અને H. હલો, હા, શું થશે? H2O રિમૂવ થશે. તો એ રીતે નાયલોન 6 જે છે એ આપણને મળે છે. તો આ ટાઈપનું જે રિએક્શન છે એ રિએક્શન ઇન ધીઝ પોલિમરાઇઝેશન રિએક્શન્સ મીન્સ કન્ડેન્સેશન પોલિમરાઇઝેશન રિએક્શન્સ છે. તો એ રિએક્શન્સ ધ એલિમિનેશન ઓફ સ્મોલ મોલેક્યુલ્સ સચ એઝ વોટર, આલ્કોહોલ, હાઇડ્રોજન ક્લોરાઇડ એક્સેટ્રા ટેક પ્લેસ. આવું બધું રિમૂવ થાય. ધ એક્ઝામ્પલ્સ આર ટેરિલિન મીન્સ ડેક્રોન, નાયલોન 6 નાયલોન 6 એક્સેટ્રા. For example, nylon 6 is formed by the condensation of hexamethylene diamine with adipic acid. Classification based on molecular forces. Molecular forces ના based જે classification છે તો એ classification ની વાત કરીએ. A large number of polymer applications in different fields depend on their unique mechanical properties like ટેન્સાઇલ સ્ટ્રેન્થ તમે એનું ઇલાસ્ટિસિટી, ટફનેસ
તો એના ઉપરથી એનું ક્લાસિફિકેશન છે એ થતું હોય. ધીસ મિકેનિકલ પ્રોપર્ટીઝ આર ગવર્ન્ડ બાય ઇન્ટરમોલેક્યુલર ફોર્સિસ, ફોર એક્ઝામ્પલ વાન્ડરવાલ્સ ફોર્સિસ એન્ડ હાઇડ્રોજન બોન્ડ્સ પ્રેઝન્ટ ઇન ધ પોલિમર. તો એ પોલિમરની અંદર હાઇડ્રોજન બોન્ડિંગ કેટલું છે અથવા તો વાન્ડરવાલ્સ ફોર્સ જે છે એ કેટલું છે એના ઉપર એનું ડિપેન્ડ કરે છે એની મિકેનિકલ પ્રોપર્ટીઝ જે છે એ. ધીસ ફોર્સિસ ઓલ્સો બાઇન્ડ ધ પોલિમર ચેઇન્સ. Under this category, the polymers are classified into the following 4 subgroups on the basis of magnitude of intermolecular forces present in them. Elastomers. These are rubber-like solids with elastic properties. એક ટાઈપનો વન કાઇન્ડ ઓફ રબર-લાઇક સોલિડ છે. રબર આપણને વી નો રબર, તો રબર જે છે એ ઇલાસ્ટિસિટીનો એની કેરેક્ટરિસ્ટિક છે કે તમે જેમાં એને ખેંચો એટલે એ ખેંચાઈ શકે ને પાછું તમે એને છોડી દો તો એ હતું એમનું એમ, એટલે કે એની જે ઓરિજિનલ પોઝિશન છે એમાં આવી જતું હોય. સો in these elastomeric polymers, the polymer chains are held together by the weakest intermolecular forces. આ weakest intermolecular forces જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે એ વીક છે એટલે તમે એને ખેંચી શકો છો, ટેન્સાઇલ કરી શકો. ફરી પાછું એને તમે છોડી દો તો એ પાછું ફરી ઇન્ટરમોલેક્યુલર ફોર્સિસ છે એટલે પ્રેઝન્ટ છે એટલે ફરી પાછું એની ઓરિજિનલ પોઝિશનમાં આવી જશે. સો ધીઝ વીક બાઇન્ડિંગ ફોર્સિસ પરમિટ ધ પોલિમર ટુ બી સ્ટ્રેચ્ડ, એને સ્ટ્રેચ કરી શકીએ. A few cross links are introduced in between the chains which help the polymer to retract to its original position after the force is released, as in vulcanized rubber. The examples are Buna S, Buna N, neoprene, etc. Neoprene. So neoprene CH2 bond C bond Cl double bond CH bond CH2. તો એ નિયોપ્રીન જે છે એ નિયોપ્રીન પોલિમર છે અને એનું સ્ટ્રક્ચર જે છે એ કોમન આ રીતે એને લખાય. પોલિમરની અંદર આપણે જો થોડીક એ અલગ વાત કરી લઈએ કે પોલિમર જે હશે તો પોલિમર જે છે એની અંદર આપણી પ્રિપરેશન, એના બોર્ડના નંબર ઓફ માર્ક્સની વાત કરીએ તો એપ્રોક્સિમેટલી એ 4 માર્ક્સની આસપાસ કંઈક એના માર્ક્સનું હોય છે. ડોન્ટ ગો 100% વિથ બ્લુ પ્રિન્ટ. બ્લુ પ્રિન્ટ પ્રમાણે જ 100% પેપર નથી નીકળતો હોતો. બ્લુ પ્રિન્ટમાં બહુ ક્લિયર કટ ગવર્મેન્ટ લખીને આપે છે કે બ્લુ પ્રિન્ટ જે છે એ લગભગ આવું હશે, એટલે એવું તમારે માની નહીં લેવાનું કે 100% એમ જ હોય. એમાં કોઈક ચેપ્ટરની અંદર અમુક વેરિએશન્સ હોય છે દર વખતે અને એને ચેલેન્જ ન કરી શકાય એવું બહુ ક્લિયર છે. જનરલી પેપર બનાવતી વખતે એ બ્લુ પ્રિન્ટ પ્રિપેર કરવામાં આવતી હોય છે, એટલે પહેલેથી કોઈ બ્લુ પ્રિન્ટ પ્રિપેર્ડ હોય અને એના પ્રમાણે પેપર નથી બનાવવાનું હોતું. એટલે એ ગવર્મેન્ટના રૂલ્સ છે, આપણે એને ચેલેન્જ ન કરી શકીએ. નોર્મલી એની નજીકનું જ હોય છે પેપર. ઓકે, આપણે પ્રિપરેશન આની અંદર કેવી રીતે કરવાની, ખાસ એક તો તમારે કઈ કઈ વસ્તુઓ યાદ રાખવાની, એમાં યાદ રાખવાનું જાજુ આવશે. એની કેરેક્ટરિસ્ટિક્સ આવશે પોલિમર્સની, એને યુઝીસ આવશે અને એનું જે પોલિમરાઇઝેશન રિએક્શન છે. આ 3 ટાઈપ છે અને એક ક્લાસિફિકેશન છે. ક્લાસિફિકેશન નોર્મલી બહુ ઓછું પૂછાતું હોય છે. જનરલી જે તમને પૂછાય છે કોઈ સર્ટેન પોલિમરની અંદર મોનોમર કયો છે કે પોલિમર જે છે એની કોઈ સર્ટેન કેરેક્ટરિસ્ટિકને રિગાર્ડિંગ ક્વેશ્ચન હોય છે કે એની અંદર યુઝ જે એના હોય છે તો એ યુઝીસને રિલેટેડ કોઈ ક્વેશ્ચન હોય છે. તો જે ક્વેશ્ચન આવે છે એની ટાઈપ મેં તમને કહી દીધી કે એ આટલી ટાઈપના હોય. હા, બોર્ડની અંદર એક ક્લાસિફિકેશન છે એ થિયરી પોર્શનમાં ક્યારેક આવતું હોય છે, તો એ એના બેઝડ આપણે હોય. ફોર એક્ઝામ્પલ, રાઇટ અ શોર્ટ નોટ ઓન polymers based on sources. તો એ સોર્સિસ જે છે એના બેઝડ તમે એનું ક્લાસિફિકેશન છે તો એ પોલિમર્સ તમે એને તો નેચરલ તો તમારે ત્યાં કરવાનું જ શું, નેચરલ પોલિમર, સેમી સિન્થેસાઇઝ્ડ પોલિમર અને સિન્થેસાઇઝ્ડ પોલિમર. તો નેચરલ પોલિમર તો એની એક સર્ટેન જે કંઈ એની સમજૂતી કહીએ વોટ ઇઝ નેચરલ પોલિમર,
તો એ તમારે એક્સપ્લેન કરવાનું આવે ને 2 એના એક્ઝામ્પલ આપવાના હોય. સેમી સિન્થેટિક પોલિમર તો તમારે એ એક્સપ્લેન કરવાનું સેમી સિન્થેટિક પોલિમર મીન્સ વોટ, બરાબર, અને એના 2 એક્ઝામ્પલ આપવાના હોય. આટલું જ હોય છે. અને થર્ડ જે એનું છે સિન્થેસાઇઝ્ડ પોલિમર છે, તો એ જ રીતે આવે, બસ આટલું જ કરવાનું હોય છે. અથવા તો કોઈ રિએક્શન નાયલોન 6,6 તો ગીવ ધ પોલિમરાઇઝેશન રિએક્શન ઓફ નાયલોન 6,6 તો આટલું હોય. એની જોડે પછી એની સાથે તમને તો કે ગીવ ઇટ્સ 2 કેરેક્ટરિસ્ટિક ફિઝિકલ કેરેક્ટરિસ્ટિક્સ એન્ડ ગીવ 2 યુઝિસ. તો આ તમારો 3 માર્ક્સનો ક્વેશ્ચન જે છે એ થઈ જાય આ રીતે, બરાબર છે. મોસ્ટલી આ રીતે હોય છે. જનરલી બહુ ઇઝી ચેપ્ટર છે. અને આની અંદર તમે અમુક કોમન મેટર્સ છે, અમુક કેરેક્ટરિસ્ટિક્સ છે એ રિપીટ થયા કરશે. બધામાં રિપીટ થતી હોય એને કોમન પહેલાં કાઢી અને પછી તમે એને યાદ રાખી લો કે એ કોઈ પણ જગ્યાએ કોમન આવતી હોય છે, તો એ એટલા તમે અલગ કરી શકો. એના યુઝિસ છે એને થોડુંક તમારે ધ્યાન રાખવું પડે, તો યુઝિસ છે એ મિક્સ ન થઈ જાય એ જોવું પડે. અને બાકી મોનોમર્સ આવડતા હશે તો પોલિમર લખવામાં કોઈ તકલીફ પડશે નહીં, બરાબર. ઓવરઓલ બહુ ઇઝી છે. ઓકે, આપણે ઇલાસ્ટોમર્સની વાત કરી. મોલેક્યુલર ફોર્સિસના બેઝડ આ ક્લાસિફિકેશન છે. ફાઇબર્સ આર ધ થ્રેડ ફોર્મિંગ સોલિડ્સ વિચ પોઝેસ હાઈ ટેન્સાઇલ સ્ટ્રેન્થ એન્ડ હાઈ મોડ્યુલ્સ. એની ટેન્સાઇલ સ્ટ્રેન્થ જે છે એ ખૂબ છે. These characteristics can be attributed to the strong intermolecular forces like hydrogen bonding. વાન ડર વાલ્સ ફોર્સિસ છે એ થોડા વીક છે, એની કમ્પેરિઝનમાં હાઇડ્રોજન બોન્ડિંગ છે એ થોડું મોર પાવરફુલ છે. એટલે અહીંયા આગળ ઇન્ટરમોલેક્યુલર ફોર્સિસ જે છે એ સ્ટ્રોંગ છે અને એના લીધે આ જે ફાઇબર્સ જે છે એ સ્ટ્રોંગ છે. These strong forces also lead to close packing of chains. એની સર્ટેન ટાઈપની એની જે પેકિંગ જે છે એ જોવા મળે આપણને. એન્ડ thus impart crystalline nature. સર્ટેન ટાઈપનું જે જ્યારે પણ કોઈ પણ મોલેક્યુલ્સ જે છે એ સર્ટેન એરેન્જમેન્ટ ફિક્સ ટાઈપની એરેન્જમેન્ટ છે એ શો કરતા હોય તો આપણે એ ટાઈપના સબસ્ટન્સ માટે એવું કહીએ કે એ ક્રિસ્ટલાઇન નેચર થયો, એનો એ ક્રિસ્ટલાઇન સબસ્ટન્સ થયો. The examples are polyamides. Nylon 6,6 is one kind of polyamides. કારણ કે એમાં એમાઇડ જે છે એ રિપીટિંગ યુનિટ છે કે જેમાં CONH ગ્રુપ છે એ આવે છે. તો એ CONH ગ્રુપ બને છે એટલે CONH C ડબલ બોન્ડ O બોન્ડ NH. તો આ CONH ગ્રુપ છે એમાઇડ કહેવાય, એટલે એને પોલીએમાઇડ ટાઈપ પણ કહેવામાં આવે છે. પોલીએમાઇડ, પોલીએસ્ટર્સ એક્સેટ્રા. થર્મોપ્લાસ્ટિક પોલિમર્સ, થર્મોસેટિંગ અને થર્મોપ્લાસ્ટિક પોલિમર્સની વાત કરીએ. ધીઝ આર ધ લિનિયર ઓર સ્લાઇટલી બ્રાન્ચડ લોંગ ચેઇન molecules capable of repeatedly softening on heating and hardening on cooling. These polymers possess intermolecular forces of attraction intermediate between elastomers and fibers. Some common thermoplastics are polythene, polystyrene, polyvinyls, etc. બરાબર છે. થર્મોપ્લાસ્ટિક પોલિમર્સમાં શું છે તો કે સ્લાઇટ તમે હીટિંગ આપતા હો તો એ સ્લાઇટ હીટિંગથી સોફ્ટ થઈ જાય પોલિમર, પણ જેવું એને કૂલ થવા દો તો એ ઓરિજિનલ ફોર્મમાં પાછું આવી જાય. તો આ ટાઈપના જે પોલિમર્સ, these are known as thermoplastic polymers. These polymers possess intermolecular forces of attraction intermediate between elastomers and fibers. આ જે છે એ પોલિમર્સ ક્યાં આવે તો ઇન બિટવીન ઇલાસ્ટોમર્સ એન્ડ ફાઇબર્સ છે એની વચ્ચે એની જે સ્ટ્રેન્થ જે છે એ આ બંનેની વચ્ચે આવે એમ કહી શકાય. સમ કોમન થર્મોપ્લાસ્ટિક્સ આર પોલિથીન, પોલિસ્ટાયરીન, પોલિવિનાઇલ્સ. થર્મોસેટિંગ પોલિમર્સ, થર્મોપ્લાસ્ટિક અને થર્મોસેટિંગ એમ 2 ટાઈપ્સ છે. થર્મોપ્લાસ્ટિકની અંદર આપણે એ જોયું કે સ્લાઇટલી હીટ કરો તો સોફ્ટ થાય, કુલિંગ આપો એટલે ઓરિજિનલ ફોર્મમાં આવી જાય. થર્મોસેટિંગ પોલિમર્સ જે છે તો these polymers are cross-linked or heavily branched molecules which on heating undergo extensive cross-linking on molds and again become infusible.
મીન્સ કે આપણે એને સિમ્પ્લિફાઈડ એમ કરી શકીએ કે એને સ્લાઇટલી સર્ટેન ટેમ્પરેચર સુધી, એટલે સ્લાઇટલી પહેલામાં સ્લાઇટલી હીટ કરવાની વાત હતી, અહીંયા સર્ટેન ટેમ્પરેચર સુધી હીટિંગ આપો તો એને કંઈ થતું નથી, બરાબર. ધે રિમેઇન સેમ એઝ ઇટ ઇઝ. અને એ સર્ટેન ટેમ્પરેચરથી હાઈ ટેમ્પરેચર આપો તો પછી એનો જે પણ શેપ છે એ શેપ ચેન્જ થઈ જશે, અથવા તો એ એના ઓરિજિનલ ફોર્મમાં આવી શકતું નથી. એને ઓરિજિનલ ફોર્મ છે એ લેફ્ટ થઈ જાય છે અને પછી એનો યુઝ નથી કરી શકાતો. ધીસ કેન નોટ બી રીયુઝડ. સમ કોમન એક્ઝામ્પલ્સ આર બેકેલાઇટ. તો બેકેલાઇટ, યુરિયા ફોર્માલ્ડિહાઇડ રેઝિન્સ, મેલેમાઇન. તો આમ તો બેકેલાઇટ અને મેલેમાઇન એ બેસ્ટ એક્ઝામ્પલ છે. બેકેલાઇટને યાદ કરીએ, સ્વિચ બોર્ડમાં જે સ્વિચીસ છે ઇટ ઇઝ મેડ ફ્રોમ વન કાઇન્ડ ઓફ બેકેલાઇટ. એ બેકેલાઇટ જ છે, એક વન કાઇન્ડ ઓફ. તો એની સ્પેશિયાલિટી શું છે? તો કે એ કંઈ સમરની અંદર એ જે સ્વિચ હોય છે એ સ્વિચ છે એ સોફ્ટ થઈ જાય છે? નથી થતી ને, બરાબર. તો એ થર્મોસેટિંગ છે કે સર્ટેન હીટિંગ જે છે એ એની અંદર સર્વાઈવ કરી શકે. એની અંદરથી ઇલેક્ટ્રિસિટી પાસ થતી હોય તો એનું સર્ટેન હીટિંગ તો એને મળ્યા જ કરતું હોય, તો એમાં કંઈ વાંધો નથી આવતો. પણ રિમેમ્બર, ક્યારેક યાદ કરો તો ક્યારેક શોર્ટ સર્કિટ થયું હોય અને સ્વિચ બળી જાય છે તો બહુ ઊંચા ટેમ્પરેચરે શું થઈ જશે? તો કે સ્વિચ બળી જશે અને પછી એ સરખી નથી થઈ શકતી. એ પણ સાચું છે, બરાબર. તો આ ટાઈપના જે પોલિમર્સ છે એ થર્મોસેટિંગમાં આવશે. મેલામાઇન, આપણે જે ક્રોકરી કહીએ છીએ, ક્રોકરી આઇટમ્સ કિચનની અંદર યુઝ થતી હોય છે, અથવા તો બહુ સિમ્પલી યાદ કરી લઈએ તો મેરેજ ફંક્શન કે એ ટાઈપના ફંક્શનની અંદર જે ડીશ આપણને આપે છે જમવા માટેની, એ બધી ક્રોકરી એ મેલામાઇનની હોય. અને એ પણ સર્ટેન હીટિંગ જે આપો તો ત્યાં સુધી એને કંઈ થતું નથી. આમ તમે વિચાર કરો ને કે આપણે ડીશ લઈ લીધી હોય, જમવાનું બધું લીધું હોય, છેલ્લે આપણે આમ વાટકામાં દાળ લઈએ ને ગરમ ગરમ દાળ આપે, હા, અને પછી આમ વાટકાનો શેપ બદલાવા માંડે, નથી થતું ને, બરાબર. એ થર્મો સેટિંગ પોલિમર છે કે સર્ટેન હીટિંગ સુધી એને કોઈ પ્રોબ્લેમ થતો નથી. Classification based on growth polymerization. The addition and condensation polymers are nowadays also referred as chain growth polymers and step growth polymers depending on the type of polymerization mechanism they undergo during their formation. એનું જે ફોર્મેશન થતું હોય ત્યારે એની ટાઈપ પ્રમાણે પણ એને તમે ક્લાસિફિકેશન છે એનું કરી શકો. ઓકે ફ્રેન્ડ્સ, તમારું જે હોમવર્ક છે એ હોમવર્ક જે છે તો એમાં તમારા એનસીઆરટીના એક્ઝામ્પલ્સ છે, એનસીઆરટીના ક્વેશ્ચન્સ છે, એનસીઆરટી ક્વેશ્ચન્સ 1 to 6, પછી જે એની એસએલપી જે તમારી છે